ઇઝી ટુ લર્ન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો જે આપણો લેક્ચર છે એનો મુખ્ય ટોપિક છે ઈસવીસન 1793નો ચાર્ટર એક્ટ. હવે આપણે જે આ ઈસવીસન 1793ના ચાર્ટર એક્ટ વિશે ચર્ચા કરીએ એ પહેલા ઈસવીસન 1786ની અંદર એક નાનકડો જે એક્ટ આવેલો હતો એ આપણે જોઈએ અને પછી આપણે 93 વાળો ચાર્ટર એક્ટ જોશું અને પછી આપણે એમસીક્યુ સોલ્વ કરશું. હવે જુઓ, ઈસવીસન 1786ની અંદર આ એક્ટ લઈ આવવા પાછળનું કારણ શું હતું અને એની જોગવાઈ શું હતી એ આપણે જોઈએ તો 1773ની અંદર આપણે જાણીએ છીએ કે જ્યારે રેગ્યુલેટિંગ એક્ટ આવે છે ત્યારે બંગાળના ગવર્નર જનરલ તરીકે વોરન હેસ્ટિંગ્સ છે એને નિમણૂક આપવામાં આવે છે. અને 1784ની અંદર જ્યારે પીટ્સનો ધારો છે એ પસાર કરવામાં આવે છે ત્યારે પણ ગવર્નર જનરલ છે બંગાળના એ કોણ હોય છે? વોરન હેસ્ટિંગ્સ. હવે આ જે 10 વર્ષનો સમયગાળો છે એ દરમિયાન વોરન હેસ્ટિંગ્સ છે એના પર ભ્રષ્ટાચાર અને પોતાની જોહુકમી પ્રકારની જે કામ કરવાની પદ્ધતિ છે એના લીધે બ્રિટનની પાર્લામેન્ટની અંદર વોરન હેસ્ટિંગ્સ છે એને હટાવવા માટેની પ્રક્રિયા શરૂ થઈ છે. ત્યાં ચર્ચા થઈ છે કે વોરન હેસ્ટિંગ્સ છે એ આપણા બનાવેલા નિયમ અને કાયદા મુજબ ત્યાં શાસન ચલાવતા નથી, એટલે વોરન હેસ્ટિંગ્સને હવે હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે. જેના લીધે 1785ની અંદર બ્રિટનની પાર્લામેન્ટની અંદર એક ખરડો પસાર કરવામાં આવે છે અને વોરન હેસ્ટિંગ્સ છે એના પર મહાભિયોગ ચલાવી અને એને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે છે. હવે પ્રશ્ન એ આવે છે કે વોરન હેસ્ટિંગ્સ છે એને હોદ્દા ઉપરથી દૂર કરીએ તો હવે જે બંગાળના ગવર્નર જનરલ છે એ કોને બનાવવા? તો હવે એક નામ સામે આવે છે કે લોર્ડ કોર્નવોલિસ છે એને બંગાળના ગવર્નર જનરલ છે એ બનાવી દેવામાં આવે. હવે આ લોર્ડ કોર્નવોલિસ છે એને બ્રિટનની પાર્લામેન્ટ દ્વારા પૂછવામાં આવે છે કે ભાઈ તમે બંગાળના ગવર્નર જનરલ તરીકે ભારતની અંદર કામ કરશો? એટલે લોર્ડ કોર્નવોલિસ કહે છે કે ભાઈ હું બંગાળની અંદર ગવર્નર જનરલ તરીકે તો કામ કરીશ, પરંતુ મારી એક શરત છે, એક કન્ડિશન મૂકે છે. શું છે શરત? તો લોર્ડ કોર્નવોલિસ કહે છે કે તમે જે આ પીટનો ધારો છે એ લાગુ કરેલો એની અંદર તમે જોગવાઈ કરેલી છે કે કમાન્ડર ઇન ચીફ એટલે કે આર્મીનો જે સુપ્રીમ હેડ છે એ કોણ છે? તો કે જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલનો જે મેમ્બર છે એ કમાન્ડર ઇન ચીફ તરીકે પાવર ભોગવે છે. હવે જો મને આ કમાન્ડર ઇન ચીફ તરીકેના એટલે કે આર્મીનો સુપ્રીમ હેડ બનાવી દેવામાં આવે સાથે સાથે તો હું ભારતની અંદર ગવર્નર જનરલ છે બંગાળના એ હોદ્દો સંભાળીશ. અને આની જે આ કોર્નવોલિસની શરત છે એ બ્રિટનની પાર્લામેન્ટ છે માન્ય રાખે છે અને 1784નો જે પીટનો ધારો છે એમાં સુધારો કરવા માટે આ 1786નો એક્ટ છે એ લાગુ કરવામાં આવે છે અને એવી જોગવાઈ કરવામાં આવે છે કે હવે જે કમાન્ડર ઇન ચીફના જે પાવરો સભ્ય પાસે હતા કાઉન્સિલમાં એના બદલે ગવર્નર જનરલ છે એ જ આર્મીનો સુપ્રીમ હેડ એટલે કે કમાન્ડર ઇન ચીફ તરીકે કાર્ય કરશે. હવે આપણે જે આપણો મુખ્ય જે ટોપિક છે ઈસવીસન 1793નો ચાર્ટર એક્ટ એ જોઈએ તો આ ધારો કોના દ્વારા ઘડવામાં આવ્યો અને કોના માટે લાગુ કરવામાં આવ્યો? આ ધારો શા માટે ઘડવામાં આવ્યો? આ ધારાની જોગવાઈઓ શું હતી? આ ધારાથી શું અસરો થયેલી અને આ ધારાની ખામીઓ શું હતી? હવે આપણે આગળના લેક્ચરમાં પણ ચર્ચા કરી હતી કે કોઈ પણ એક્ટને લગતો એમસીક્યુ કે મેન્સનો ક્વેશ્ચન આવશે તો આટલા જે આપણા ટોપિક છે એની અંદરથી જ એ ક્વેશ્ચન બનતો હશે. એટલે આપણે આ જે ટોપિક છે એ ક્લિયર વ્યવસ્થિત રીતે સમજી લઈએ એટલે તમારે કોઈ પણ પ્રકારનો એમસીક્યુ કે મેન્સનો ક્વેશ્ચન આવે તો તમે આરામથી એને સોલ્વ કરી શકો. હવે આપણે જોઈએ આ ધારો કોના દ્વારા ઘડવામાં આવ્યો અને કોના માટે લાગુ કરવામાં આવ્યો. તો આપણે અહીંયા એક વસ્તુ સમજી લઈએ. 1773નો જે પ્રથમ નિયામક ધારો આવે છે ત્યાંથી લઈ અને 1858 સુધીના જે કંઈ પણ એક્ટ આવશે એ બધા બ્રિટનની પાર્લામેન્ટ દ્વારા બનાવવામાં આવશે. અને એ જે એક્ટ છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે બનાવવામાં આવશે. 1858ની અંદર બ્રિટિશ તાજનું છે એ સીધે સીધું શાસન છે એ ભારતમાં લાગુ થશે એટલે પછી ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એનો પ્રશ્ન રહેશે નહીં. એ પહેલાના જે કાંઈ પણ કાયદાઓ છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે બનાવવામાં આવશે. હવે આપણે આ જે કંઈ પણ એક્ટ ભણશું તો સાથે સાથે એ પણ જોશું કે આ એક્ટ છે એ ભારતની અંદર લાગુ કરવામાં આવે ત્યારે બંગાળના અથવા તો ભારતના જે ગવર્નર જનરલ છે એ કોણ હતા? કેમ કે એવો એમસીક્યુ અથવા તો એવું કોઈ વિધાન પૂછી શકે
કે ધારો કે ઈસવીસન 1793 નો ચાર્ટર એક્ટ લાગુ પાડતી વખતે બંગાળના ગવર્નર જનરલ છે એ કોણ હતા, એવું એમસીક્યુ પૂછી શકે અથવા તો એવું વિધાન મૂકી શકે. તો આપને ખબર હોવી જોઈએ કે 1793 નો જે ચાર્ટર એક્ટ લાગુ કરવામાં આવેલો ત્યારે બંગાળના ગવર્નર જનરલ તરીકે સર જોન સોર છે એ અહીંયા ફરજ બજાવતા હતા. એટલે તમે આ નામ યાદ રાખજો, સર જોન સોરનું. હવે આપણે આગળ જોઈએ. હવે આ ધારો શા માટે ઘડવામાં આવ્યો? તો કે કંપનીનો વેપાર કરવાનો જે પરવાનો છે એ ફરીવાર રિન્યુ કરવા માટે. હવે આપણે ખબર છે કે જે રાણી એલિઝાબેથ દ્વારા જે ચાર્ટર આપવામાં આવેલો હતો ઈસ્ટ ઇન્ડિયા કંપનીને, એ પછી 1773 ની અંદર જે એક્ટ આવે છે રેગ્યુલેટિંગ એક્ટ, એની અંદર કંપની છે એને 20 વર્ષ માટે વેપાર કરવાનો અધિકાર આપવામાં આવે છે અને નક્કી કરવામાં આવે છે કે દર 20 વર્ષ પછી આ કંપની છે એને પોતાનો જે ચાર્ટર છે એ રિન્યુ કરાવવો પડશે. એટલે હવે 1773 ના જે 20 વર્ષ છે એ 93 ની અંદર પૂર્ણ થતા હતા. એટલે એ જે કંપનીનો જે પરવાનો છે, ચાર્ટર છે, એ રિન્યુ કરવા માટે થઈને 93 નો એક્ટ છે એ લઈ આવવામાં આવે છે. બીજું આ ધારામાં શા માટે ઘડવામાં આવેલો હતો? તો કે મહેસૂલી વહીવટી તંત્રની જે સત્તાનો દુરુપયોગ થવા લાગ્યો હતો એ અટકાવવા માટે. એ હમણાં આપણે આગળ જે ટોપિક જોશું અને માલ અદાલત ને બધું જે આપણે જોશું એની અંદર આ ટોપિક છે કવર થઈ જશે. પછી શું છે? તો કે કંપની ઉપર નિયંત્રણો છે એ વધુ મજબૂત બનાવવા માટે. હવે તમે જુઓ 1773 નો જે એક્ટ આવેલો હતો એમાં કંપની ઉપર નિયંત્રણ થવાની શરૂઆત થઈ હતી. હવે જેમ જેમ આપણે આગળ જતા જશું અને 1858 સુધી પહોંચશું ત્યાં સુધીની અંદર કંપની છે એની ઉપરના નિયંત્રણો ખૂબ જ વધી જશે અને 1858 ની અંદર બ્રિટિશ તાજ છે એનું સીધું જ શાસન છે એ ભારતની અંદર આવી જશે. એટલે કે 1773 થી આપણે જેમ જેમ આગળના એક્ટ જોતા જશું એમ આ જે કંપની ઉપરના નિયંત્રણો છે એ બ્રિટિશ પાર્લામેન્ટ વધુ ને વધુ મજબૂત બનાવતી જશે અને લાસ્ટમાં 1858 ના એક્ટ દ્વારા કંપની છે એને ખાલી એની પાસે કોઈ પણ પ્રકારની સત્તા રહેશે નહીં અને બ્રિટિશ તાજનું શાસન ભારતની અંદર આવી જશે. હવે આપણે ઈસવીસન 1793 ના ચાર્ટર એક્ટ છે એની જોગવાઈઓ અને અસરો છે એની ચર્ચા કરીએ. તો પેલી જોગવાઈ છે, આ ધારાથી કંપનીના વેપાર કરવાનો પરવાનો છે એ રિન્યુ કરી 20 વર્ષ માટે ફરી એકવાર અધિકાર આપવામાં આવ્યો. એટલે કે હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એને હજુ 20 વર્ષ સુધી એકાધિકાર આપવામાં આવેલો ભારતમાં વેપાર કરવા માટેનો. પછી બીજું છે, કંપનીના ભારતમાં જરૂરી ખર્ચાને બાદ કરતા 5 લાખ પાઉન્ડ છે એ બ્રિટિશ સરકારને આપવાનું નક્કી કરવામાં આવેલું. એટલે કે આ જે કંપનીના જરૂરી ખર્ચા છે એટલે કે કર્મચારીના પગાર છે. બીજું શું હતું જરૂરી ખર્ચામાં? તો કે કંપનીના જે શેર હોલ્ડર્સ હતા એને ડિવિડન્ડ આપવું પડતું. આ ડિવિડન્ડ છે અને એ સિવાયના પણ જે કંઈ પણ નાના મોટા ખર્ચા થતા એ ખર્ચાઓ બાદ કરતા ઉપરાંત 5 લાખ બ્રિટિશ પાઉન્ડ છે એ બ્રિટિશ સરકારને આપવાની છે એ જોગવાઈ આ ધારામાં કરવામાં આવેલી. પછીની જોગવાઈ શું છે? તો કે ગવર્નર જનરલ, ગવર્નર અને કમાન્ડર ઇન ચીફની નિમણૂક માટે બ્રિટિશ સરકારની અનુમતિ લેવી ફરજિયાત બનાવી દેવામાં આવી. હવે આપણે આગળના જે એક્ટમાં જોયું હતું કે આ જે ગવર્નર જનરલ છે એ તો સીધો બ્રિટિશ ગવર્નમેન્ટ છે એની નીચે જ કામ કરતો હતો, પરંતુ જે મદ્રાસ અને બોમ્બે પ્રેસિડેન્સીના જે ગવર્નર હતા અને કાઉન્સિલમાં જે કમાન્ડર ઇન ચીફ હતા એની નિમણૂક કોણ કરતું હતું? તો કે એ છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા નિમણૂક કરવામાં આવતી હતી. એટલે કે ટૂંકમાં કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ દ્વારા. તો હવે આ ધારાની અંદર જોગવાઈ કરવામાં આવેલી કે તમે આ કોઈ પણ હોદ્દો છે એ ભરવો હોય તો એના માટે બ્રિટિશ સરકારની અનુમતિ લેવી છે એ ફરજિયાત છે. આવી અનુમતિ વગર તમે આવા હોદ્દાઓ છે એના પર કોઈ પણને નિમણૂક આપી શકશો નહીં. એના પછીની જોગવાઈ આપણે જોઈએ, બ્રિટિશ સરકારની પરવાનગી વગર કંપનીના ઉચ્ચ અધિકારીઓને ભારત છોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હવે આવું શા માટે કરવામાં આવેલું? તો કે એવું થતું હતું ભારતની અંદર કે અમુક જે ઉચ્ચ અધિકારીઓ છે એ અમુક ચોક્કસ સમયગાળો હોય વેકેશનનો ત્યારે બધા એકી સાથે બ્રિટનની અંદર મોજ અને રિલેક્સેશન માટે જતા રહેતા હતા. એટલે ભારતમાં શું થતું હતું? તો કે વહીવટી તંત્ર છે એના ઉપર એની માઠી અસર થતી હતી. એટલે આના લીધે શું થયું? તો કે કંપની છે એને બ્રિટિશ સરકારે કહી દીધું કે ભાઈ હવે કોઈ પણ ઉચ્ચ અધિકારી છે કંપનીનો એ ભારત છોડશે એ પહેલા અમારી પરવાનગી લેશે અને જો પરવાનગી નહીં લે તો એ ઉચ્ચ અધિકારી છે એને સસ્પેન્ડ ગણવામાં આવશે. એટલે કે કોઈ ઉચ્ચ અધિકારી બ્રિટિશ સરકારની પરવાનગી વગર જ જો બ્રિટનમાં જાય રજા ઉપર તો એને સસ્પેન્ડ ગણવામાં આવશે. હવે એના પછીની જોગવાઈ છે આપણે જોઈએ
મહેસૂલી વહીવટીતંત્રને ન્યાયતંત્રથી અલગ કરી દેવામાં આવ્યું, જેના લીધે માલ અદાલત છે એ કાર્ય કરતી બંધ થઈ. હવે આપણે આ માલ અદાલત શું છે એ વ્હાઇટ બોર્ડ ઉપર સમજીએ. હવે આ માલ અદાલત શું છે એ આપણે જોઈએ તો માલ અદાલતનું મુખ્ય કામ છે એ દીવાની કેસ છે એ ચલાવવાનું અને એના માટે ન્યાય આપવાનું હતું. હવે દીવાની કેસની અંદર કયા કયા પ્રકારના જે મહેસૂલી કેસો છે એ ચલાવવામાં આવતા એ આપણે જોઈએ તો કોઈની જમીન છે એ બીજા વ્યક્તિ દ્વારા પચાવી પાડવામાં આવેલી છે, અથવા તો કોઈ ખેડૂત છે એના દ્વારા સમયસર ટેક્સ આપવામાં ના આવતા એની જમીન કલેક્ટર દ્વારા ખાલસા કરી નાખવામાં આવેલી છે. આ પ્રકારના જમીન અને મહેસૂલને લગતા જે કાંઈ પણ કેસ છે એ માલ અદાલતની અંદર ચલાવવામાં આવતા. આ માલ અદાલત છે એના જજ તરીકે કોણ કામ કરતું તો કે કલેક્ટર. હવે તમે જુઓ કલેક્ટર છે એ જ મહેસૂલ ઉઘરાવવા માટેનો જિલ્લાનો સૌથી મોટો અધિકારી હતો. એટલે કે મહેસૂલ ઉઘરાવવા માટે પણ કલેક્ટર છે અને એનો જે માલ અદાલતની અંદર કેસ ચાલે છે એના જજ તરીકે પણ કલેક્ટર જ હોય છે. એટલે કે સજા પણ કલેક્ટર કરે છે અને પાછી એને ન્યાય આપવાનું કામ પણ કલેક્ટર કરે છે. આના લીધે જે ન્યાયિક તંત્ર છે એના ઉપર અવળી અસર ઊભી થઈ, કારણ કે આ કલેક્ટરને છે અમુક બાબતોની અંદર છે સત્તાનો દુરુપયોગ કરવા લાગેલા અને એ દૂર કરવા માટે થઈને આ જે ધારો છે એની અંદર જોગવાઈ કરવામાં આવેલી કે આ માલ અદાલત છે એના બદલે હવે આ જે માલ અદાલત જે કેસ ચલાવે છે એ હવે ન્યાયતંત્રને સોંપી દેવામાં આવે. એટલે એના માટેની જે બીજી અદાલતોની જોગવાઈ કરવામાં આવેલી હતી એને આ બધા કેસ છે એ સાંભળવાની સત્તા આપી દેવામાં આવેલી અને આ જે માલ અદાલત છે એને કાર્ય કરતી બંધ કરી દેવામાં આવેલી. હવેની આપણે જોગવાઈ જોઈએ તો કે બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોના પગાર અને ભથ્થા છે એ ભારતના કોષમાંથી ચૂકવવાનું નક્કી કરવામાં આવેલું. હવે તમે જુઓ બોર્ડ ઓફ કંટ્રોલના જે સભ્યો છે એની નિમણૂક કોણ કરતું હતું તો કે બ્રિટનની પાર્લામેન્ટ. અને આ સભ્યો છે એ કેના મેમ્બર હતા તો કે એ પણ પાર્લામેન્ટના. તો હવે એના પગાર છે એ ભારતના કોષમાંથી શા માટે નક્કી કરવામાં આવ્યું તો કે ભારતમાંથી જે કાંઈ પણ ટેક્સ દ્વારા જે કલેક્શન થતું હતું નાણાંનું, એમાંથી જે કાંઈ પણ ભારત માટે પૈસા વાપરવાના હતા એના બદલે એ બધા પૈસા છે એ બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોના પગાર ભથ્થા અને આગળ ઉપર બીજા પણ જે કાંઈ પણ અધિકારીઓની નિમણૂક થશે બ્રિટનની પાર્લામેન્ટ દ્વારા એના પગાર કરવા માટે થઈને જ એનો ઉપયોગ કરવા લાગેલા. હવે આના માટે થઈને દાદાભાઈ નવરોજી છે એને એક બુક લખેલી છે પોવર્ટી એન્ડ અનબ્રિટિશ રૂલ ઇન ઇન્ડિયા. આ બુકની અંદર એક થિયરી દાદાભાઈ દ્વારા આપેલી છે ડ્રેઇન ઓફ વેલ્થ. આ થિયરીની અંદર દાદાભાઈ નવરોજી છે એને જાહેર કરેલું છે કે અંગ્રેજો છે એ કઈ રીતે ભારતીય સંપત્તિ અને નાણાં છે એનો દુરુપયોગ છે એ પોતાના સ્વાર્થ માટે કરતા હતા. એટલે કે ખરેખર જે પૈસા ભારતીય મુદ્રાકોષમાં જમા થવા જોઈએ અને એમાંથી ભારતના લોકોનું કલ્યાણ થવું જોઈએ એ પૈસા ક્યાં જતા હતા તો કે આ લોકોના પગાર અને ભથ્થા ચૂકવવામાં. આ બુકનું તમે નામ યાદ રાખજો, કદાચ MCQમાં પૂછી શકે. હવે આપણે જોઈએ આ ધારાની ખામીઓ શું હતી તો કે સત્તાનું કેન્દ્રીયકરણ વધુ મજબૂત બન્યું, જે સત્તાના વિકેન્દ્રીકરણના સિદ્ધાંતની વિરુદ્ધ હતું. એટલે કે જુઓ પેલા જે ગવર્નર જનરલ છે એની નિમણૂક જ કોણ કરતું હતું તો કે બ્રિટનની પાર્લામેન્ટ. પરંતુ હવે શું થયું તો કે હવે બીજા જે મદ્રાસ અને બોમ્બે પ્રેસિડેન્સીના ગવર્નર અને કમાન્ડર ઇન ચીફની નિમણૂક કરવી હોય તો પણ કેની સલાહ ફરજિયાત બનાવી દેવામાં આવેલી તો કે બ્રિટનની પાર્લામેન્ટની. એટલે કે કેન્દ્રીયકરણ છે એને આપણે કેન્દ્રીયકરણની શરૂઆત થયેલી જોઈ શકીએ છીએ કે જે ખરેખર લોકશાહીની અંદર સત્તાનો જે વિકેન્દ્રીકરણનો સિદ્ધાંત છે કે લોકોના હાથમાં સત્તા હોવી જોઈએ અને વધારે માણસો પાસે સત્તા હોય એ સિદ્ધાંતનું ઉલ્લંઘન થતું આપણે જોઈ શકીએ છીએ. પછી શું છે તો કે બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોના પગાર અને ભથ્થા ભારતના કોષમાંથી ચૂકવવાનું નક્કી કરવામાં આવતા ભારત ઉપર નાણાકીય ભારણ વધ્યું. આની હમણાં જ આપણે ચર્ચા કરી આગળ. હવે આપણે આના પરનો MCQ જોઈએ. ઈસવીસન 1793 ચાર્ટર એક્ટ બાબતે કયું સાચું છે તો કે આ ધારાથી કંપનીનો વેપાર કરવાનો અધિકાર 25 વર્ષ માટે રિન્યુ કરી આપવામાં આવ્યો. બીજું છે કંપનીને ગવર્નર અને કમાન્ડર ઇન ચીફની નિમણૂક સ્વતંત્ર રીતે કરવાની સત્તા આપવામાં આવી. ત્રીજું છે આ ધારાથી માલ અદાલત કાર્ય કરતી બંધ થઈ. ચોથું છે આ ધારો ભારતમાં ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના સમયમાં લાગુ કરવામાં આવ્યું.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા જે કંઈ પણ વિડીયો છે એની નોટિફિકેશન તમને ખૂબ જ ઝડપથી મળતી રહે. થેન્ક યુ.